ये काल जाके रो आज गांठ थी छूटी मारो मारो ये काल जाके रो आज गांठ थी छूटी ममता रे जेम वेणुमा ये ममता रे जेम वेणुमा ए बोलो वीरड़ो फूटी गयो मारो काल जाके रो आज गांठ थी छूटी દીકરીની વેદના અને દીકરીના ઘણા બધા પ્રસંગો યુટ્યુબમાં મારા છે કારણ કે દીકરીનો ત્યાગ એવડો છે સંતોષભાઈ નથી કીધું દીકરી તો દીકરી તો દીકરી ને ગા દોરો ત્યાં જા દીકરી તો ઈ દીકરી 18 20 22 વર્ષની જે આંગણે થયું હોય એની ગરવાઈ તો તમે જોવો કવિ આ કડીમાં ઈ કહે છે ये सब तो न तो जे धरती पर या पग का थंभी सब तो न तो जे धरती या पग का थंभी समझनी थई हो याथी 20 वर्ष लगी बापना आंगणा में रमी होय कूदका मारती होय करी कोयडा में जाए ओसरी में जाए फरिया में जाए आड़ोसी पाड़ोसी भाई में जाए क्याय शांति थी बेहे नहीं એટલે કવિએ કીધું કે શબ્દ તો નતો જે ધરતીમાં ઈ પગ કા થંભી ગયો દીકરીનું બાવડું ચાલી અને ગણેશ થાપતામાંથી જઈને ચોરીએ લઈ આવે ને એનો પગ નો ઉપડે માંડ માંડ કરીને ડગલા ભરતી હોય આ કડી ઈ કીએ છે ये सब तो न तो जे धरती पर आ पग का थंभी गयो पसी ओला डुंगरा जेवलो एने उमरो लाग्यो एने उमरा नीचे पग देवो तो ने ती उमरो तो एने डुंगरा जेवलो लाग्यो तो दीकरीने ओला डुंगरा जेवलो एने उमरो लाग्यो ये पसी मांड मांड ओढ़ गयो मारो काल जाके रो मारो आज गांठ थी छूटी गयो ए भाई स्वर्गवासी हमारे कवि दाद बाबू आ ये भी लखेली कविता છે પણ એને એક દીકરીનો બહુ સારું મજાની કાવ્ય કવિતા લખી છે ગીત લખી છે અહીંયા 12 દીકરીના લગ્ન થયા છે એટલે કહું છું મારા ફરિયાના એ વડલા કેરીના એક હિસકો હિરલે ભર્યો મારા ફરિયાના એ વડલા કેરીના एक हिसको हिरले भरियो पंखीड़ा आवी आवी ने उड़िया पंखीड़ा आवी आवी ने उड़िया तब को तारो सा वी वर लगी बापना फरिया में रमती होय झाड़वानी डारी हिसका बांधी हिसकती होय
ઈ દીકરી 20 વર્ષની થઈ જાય પરણી અને હાહરે વઈ જાય પણ કુંવારી હોય હિસકતી હોય ને તઈ ઓલા પંખીડા ઈ ઝાડવાની ડારે બેહીને ના રે વાતો કરતા હોય પણ ઈ દીકરી જ્યારે પરણી અને વઈ જાય ને પછી ઓલા પંખીડા આવે ખરા ઈ ઝાડવે આવે પણ દીકરીને જોવે નહીં ને એટલે પાછા એનો ટવકો ન સાંભળે ને એટલે પાછા વિયા જાય એટલે કીધું છે બેની તારા બાપુ એ બાપુ એવો સાદ એ ગુંજામાં મેં ભરીને રાખ્યો બાપને દીકરો વાલો હોય પણ એનેથી વાલી અને દીકરી હોય ખરેખર અને દીકરીને બાપ વાલો દીકરો છે ને એ તો કજિયા કરીને લે રોય નો લે કજિયા કરીને લે અને દીકરી છે ને એ કોઈ દી નો માંગે કારણ કે એના હૈયામાં ગરીબાઈ હોય છે એટલે કીધું બાપને દીકરી બહુ સાંભળે છે પરણી અને વઈ ગઈ પછી બાપને દીકરી બહુ સાંભળે છે એટલે કવિ કહે છે બેની તારા બાપુ એ બાપુ એવો સાદ એ ગુંજામાં મેં ભરીને રાખ્યો મન આવે છે તારી જ્યારે એ થોડો થોડો એ બેલી તારી એવડી મોટી છે જો ને ગરવાય ઓલો ગરવો નાનો પડે તને સો સલામ મારા ફૂલ તને સો સલામ મારા ફૂલ કવિ દાદ તારી પાહે નાનો પડે કવિ દાદ તારી પાહે નાનો પડે એટલે આ તો વાતડી વખતની જળજળ જેવી આનો કોઈ પાર ન આવે પણ સમયને પણ મર્યાદા હોય એટલે હવે બેમને